આજના લેક્ચરમાં આપણે વ્હીકલ મેન્ટેનન્સ એન્ડ ગેરેજ પ્રેક્ટિસ સબ્જેક્ટ અંતર્ગત ચેપ્ટર નંબર 3 મેન્ટેનન્સ એન્ડ ઓવરહોલિંગ સબ્જેક્ટમાં આજના ટોપિકમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ સર્વિસિંગ ઓફ ઓઇલ પંપ એન્ડ રિલીફ વાલ્વ, એટલે કે લુબ્રિકેશન સિસ્ટમની અંદર જે આપણે ઓઇલ પંપનો ઉપયોગ કરીએ છીએ તેની અને રિલીફ વાલ્વની સર્વિસિંગ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. Engine with a separate oil pump for force-feed lubrication system required the oil pump for circulating the oil throughout the engine for ensuring the proper lubrication of every component. Engine ની સાથે force feed ટાઈપના lubrication સિસ્ટમની અંદર એન્જિનની સાથે એક સેપરેટ ઓઇલ પંપની પણ જરૂરિયાત રહેતી હોય છે અને આ ઓઇલ પંપ જે છે તે એન્જિનના દરેક કમ્પોનન્ટને યોગ્ય રીતે lubrication મળી રહે તે હેતુસર ઓઇલને સર્ક્યુલેટ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. Generally, gear rotor type oil pump is used in 6-cylinder diesel engine. આથી સામાન્ય રીતે 6-cylinder diesel એન્જિનની અંદર ગિયર રોટર ટાઈપનો ઓઇલ પંપનો ઉપયોગ કરવામાં આવે છે. ઓઇલ પંપ is located within the timing gear cover and driven by the intermediate gear. And the oil pump gear in turn drive the engine camshaft. ઓઇલ પંપ જે છે તે ટાઈમિંગ ગિયરના કવરની સાથે માઉન્ટ કરવામાં આવેલો હોય છે અને તેને ઇન્ટરમીડિયેટ ગિયર થ્રુ ડ્રાઈવ આપવામાં આવે છે. આ ઉપરાંત ઓઇલ પંપ જે છે તે એન્જિનની કેમ્પશાફ્ટની મદદથી પણ ફરે છે. The oil pump forces the oil from sump to oil cooler. ઓઇલ પંપ જે છે તે ઓઇલને સંપથી ઓઇલ કુલર સુધી પહોંચાડવા માટે ફોર્સ લગાડે છે. The oil is then filtered through full flow paper type oil filter. There are bypass valve for the cooler and filter respectively. અહીં ઓઇલ જે છે તે ફૂલ ફ્લો પેપર ટાઈપના ઓઇલ ફિલ્ટરની મદદથી ફિલ્ટર કરવામાં આવે છે અને ત્યાંથી તે બાયપાસ વાલ્વની મદદથી કુલર અને ફિલ્ટર એમ બે તરફ આગળ વધતું જાય છે. After cleaning the oil pass to the main gallery via oil pressure relief valve. It is forced through the oil duct through the crankshaft and camshaft bearing. હવે જે ઓઇલ ક્લીન થઈ ગયેલું છે તો તે ઓઇલ પાસ જે ઓઇલ છે તે મેઇન ગેલેરીની અંદર ઓઇલ પાસ થાય છે અને અહીં તે જે ઓઇલ ફ્લો થાય છે તો તેને ઓઇલ પ્રેશર રિલીફ વાલ્વની વચ્ચે વાયર તેના થકી તેના રસ્તામાં ઓઇલ પ્રેશર રિલીફ વાલ્વ પણ આવતો હોય છે કે જ્યાંથી કેટલો ફોર્સ લાગે છે તે આપણે ઇઝીલી જોઈ શકતા હોઈએ છીએ. એટલે કે અહીંથી ફોર્સ કરવામાં આવેલું ઓઇલ જે છે તે અંદર જે ડક્ટ તેની અંદર આપવામાં આવેલું હોય છે તેની અંદર દાખલ થાય છે અને આવી રીતે ક્રેન્કશાફ્ટથી કેમશાફ્ટના બેરિંગ સુધી ઓઇલ જે છે તે ફ્લો થતું હોય છે. Connecting big and bearing are supplied with the lubrication from the crankshaft main bearing through the inclined oil duct. ત્યારબાદ બિગ એન્ડ બેરિંગ ને કનેક્ટિંગ રોડનો જે બિગ એન્ડ બેરિંગ જે છે તેની અંદર પણ લુબ્રિકેશન કરવામાં આવે છે. તો આના માટે જે આપણે ક્રેન્કશાફ્ટની જે મેઇન જર્નલ હોય છે મેઇન જર્નલ બેરિંગ તો તેની અંદર હોલ આપવામાં આવેલા હોય છે અને આ હોલ જે છે તે ઇન્ક્લાઇન કરેલા હોય છે એટલે જર્નલથી તેની જે મેઇન બેરિંગ શાફ્ટ જે વચ્ચે જે લગાડવામાં આવતી હોય તો તેની સાથે તે માઉન્ટ કરેલું હોય છે એટલે કે ત્યાં એક ઓઇલ ડક્ટ આપવામાં આવેલો હોય છે અને આ ડક્ટની મદદથી ઓઇલ જે છે તે મેઇન જર્નલમાં મેઇન બેરિંગમાં આવે છે અને ત્યાંથી કનેક્ટિંગ રોડના બિગ એન્ડ બેરિંગને પણ તે લ્યુબ્રિકેટ કરતું હોય છે. The lubricating oil rise from camshaft number 6 bearing to the rocker shaft assembly. હવે કેમશાફ્ટના છઠ્ઠા નંબરના બેરિંગ જે છે તો ત્યાંથી lubricating oil રોકર શાફ્ટ એસેમ્બલી સુધી આગળ પહોંચે છે. The intermediate gear pin is lubricated from the first main journal bearing and auxiliary oil gallery. ત્યારબાદ intermediate gear pin જે છે તે પહેલા નંબરના મેઇન જર્નલ બેરિંગ અને ઓક્સિલરી ઓઇલ ગેલેરીની મદદથી લુબ્રિકેટ થતા હોય છે. This oil is also lubricate the other gear. અને આ જ ઓઇલ જે છે તે બાકીના ગિયરને પણ લુબ્રિકેટ કરતું રહેતું હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. Necessity of oil and filter change and its interval.
હવે ઓઇલ ફિલ્ટર અને બદલવું શા માટે જરૂરી બને છે તેના યોગ્ય ઇન્ટરવલ, તો તેના વિશે જોઈશું. ફોર ધ બેટર એન્ડ સ્મૂથ વર્કિંગ ઓફ ઓટોમોબાઈલ એન્જિન, the lubrication oil and filter are to be changed at the regular time interval specified by the manufacturer. એટલે કે ઓટોમોટિવ વ્હીકલ જે છે તો તેની અંદર તેના મેન્યુફેક્ચરર દ્વારા જે કોઈ પણ વ્હીકલના જે કમ્પોનન્ટ હોય છે તો તેના સર્વિસિંગ માટેનો યોગ્ય ઇન્ટરવલ છે તે નક્કી કરવામાં આવેલો હોય છે. આથી ઓટોમોટિવ એન્જિન જે છે તે પોતાનું કામ યોગ્ય રીતે કરી શકે અને સ્મૂથ વર્કિંગ કરી શકે, તો તે માટે તેની જે લ્યુબ્રિકેશન સિસ્ટમ છે તેના મુખ્ય બે ભાગો એટલે કે એનો લુબ્રિકેશન ઓઇલ અને ફિલ્ટર તેને તેના યોગ્ય ઇન્ટરવલ ટાઈમ જે આપ્યો હોય મેન્યુફેક્ચરર દ્વારા, તો તે સમયગાળા દરમિયાન આપણે તેને બદલી દઈએ અને ચેન્જ કરી દઈએ તો આવા કિસ્સામાં એન્જિન જે છે તે પોતાનું કામ યોગ્ય એફિશિયન્ટ રીતે કરી શકે છે. Necessary and importance of the changing the lubricating oil and filter is described in the further topic. હવે આગળ જે ટોપિક છે તો તેની અંદર લુબ્રિકેટિંગ ઓઇલ અને ફિલ્ટરને રિપ્લેસ કરવું શા માટે જરૂરી બને છે, બરોબર, અને શા માટે તેને રિપ્લેસ કરવું જોઈએ તો તેના વિશેની ચર્ચા હવે કરીશું. તો સૌથી પહેલા આપણે જોઈએ નેસેસિટી ઓફ ધ ચેન્જિંગ ધ લુબ્રિકેટિંગ ઓઇલ, તો કે લુબ્રિકેટિંગ ઓઇલને શા માટે બદલવું જોઈએ અથવા તો તેની જરૂરિયાત શું છે તે જોઈએ. The lubricating oil in the engine has the main three roles in the engine which help engine to run at its best. Lubricating oil જે છે તે એન્જિનના મુખ્ય 3 રોલમાં એક મહત્વનો ભાગ ભજવતું હોય છે અને તેની મદદથી એન્જિન જે છે તે પોતાનું બેસ્ટ રનિંગ કન્ડિશન આપે છે. The three functions of the oil are listed below. હવે લુબ્રિકેટિંગ ઓઇલ જે મુખ્ય 3 કામ કરે છે એન્જિનની અંદર તો તે કયા છે તો તે આપણને અહીં નીચે દર્શાવવામાં આવેલા છે. ફર્સ્ટ વન ઇઝ ઓઇલ મેક ધ થિન ફિલ્મ ઓફ ધ લુબ્રિકન્ટ બિટવીન ધ રિલેટિવ મૂવિંગ પાર્ટ. એન્જિનની અંદર જે કોઈ પણ પાર્ટ્સ રિલેટિવ મોશન કરે છે તો આ પાર્ટ્સની વચ્ચે એન્જિન ઓઇલ જે છે તે એક પાતળી થિન ફિલ્મનું લેયર જે છે લુબ્રિકન્ટનું એક લેયર બનાવતું હોય છે. ધીસ ફિલ્મ ઓફ લુબ્રિકેન્ટ help in reducing the wear between the moving part and dissipate an considerable amount of heat. હવે આ જે લુબ્રિકેશનની ફિલ્મ છે લુબ્રિકન્ટની ફિલ્મ બની તો તે લુબ્રિકન્ટની ફિલ્મના પરિણામે જે કોઈ પણ બે પાર્ટ્સ એકબીજાની સાપેક્ષે ગતિ કરી રહ્યા હોય અથવા તો ફરી રહ્યા રિલેટિવલી મોશન કરી રહ્યા હોય છે તો તે બંને વચ્ચે રિલેટિવ મોશનના કારણે વિયર એન્ડ ટીયર થાય તો આ વિયર ઘટાડવાનું કામ આ લુબ્રિકેટિંગ પ્લેટ કરે, લુબ્રિકેશનની જે ફિલ્મ બની હોય છે તે કરે છે. આ ઉપરાંત આ બે પાર્ટ્સ રિલેટિવ મોશનને કારણે અમુક પ્રમાણમાં તેમાંથી હીટ પણ પેદા થતી હોય છે, તો હીટને પણ રિમૂવ કરવી જરૂરી બનતી હોય છે. એટલે કે હીટને ગુમાવવા માટે અથવા તો હીટનો ફેલાવો કરવા માટે પણ લ્યુબ્રિકેટિંગ ઓઇલ જે છે તે કુલન્ટ તરીકે કામ પણ કરે છે. પહેલી વસ્તુ એ કે તે ઘસારા પ્રતિરોધક તરીકે કામ કરે છે અને સાથોસાથ કુલન્ટ તરીકે કામ કરે છે. આમ એક સાથે બે વર્ક રિલેટિવ મોશન વાળા કન્ડિશનની અંદર કરતું હોય છે. Lubrication remove the engine wear particle and sludge and keep the engine moving smoothly and clean. Lubrication જે છે આ ઓઇલ તો તે એન્જિનની અંદર જે કોઈ પણ પાર્ટનું વિયરિંગ થયું હોય છે તો તેની અંદર જે કંઈક તેના પીસ હોય અથવા તો જે એમરિક સ્ટોન એમરિક જેવું થયું હોય તો આ બધા જે પાર્ટિકલ જે છે તે પોતાની સાથે લઈ જાય છે અને આવા કિસ્સામાં એન્જિન જે ઓપરેશન જે છે તે સ્મૂથ અને સરળ બનાવતું હોય છે. ધીસ એન્શ્યોર ધ બેસ્ટ એન્જિન ઓપરેશન, અને આવું થવાને પરિણામે એન્જિન પોતાનું સારામાં સારું ઓપરેશન જે છે તે પ્રોવાઈડ કરે છે. ઇટ ઓલ્સો મેક ધ એન્જિન ઓપરેટ સાયલન્ટલી એન્ડ રિડ્યુસ ધ એન્જિન નોઇઝ. બીજું એક કાર્ય એ છે કે એન્જિન જે છે તે લ્યુબ્રિકેશન જો એનું યોગ્ય પ્રમાણમાં થઈ રહ્યું હોય અથવા તો લુબ્રિકેશન સિસ્ટમ જે છે તે પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી રહ્યું હોય તો આવા કિસ્સામાં એન્જિન પોતે તેનું ઓપરેશન સાયલેન્ટલી જેવું હોય છે. એટલે કે એન્જિનની અંદર જે કોઈ પણ નોઇઝ પેદા થાય છે તો તેનું લેવલ ઘટી જાય છે. If the oil is not changed at regular time interval, it get dilute and lose its viscosity and property of lubrication. હવે જો આપણે લ્યુબ્રિકેશન ઓઇલ જે છે તો તેના માટેનો આપણને શેડ્યુલ આપ્યો હોય તો જે ચાર્ટ આપ્યો હોય તો તે ચાર્ટને પ્રમાણે આપણે એને રિપ્લેસ ના કરીએ
તો આવા કિસ્સામાં શું થાય છે કે લુબ્રિકેટિંગ ઓઇલ જે છે તે ડાયલ્યુટ થઈ જાય એટલે કે પાતળું પડી જાય છે. આ ઉપરાંત લ્યુબ્રિકેશન ઓઇલની જે વિસ્કોસિટી હશે તે પણ ઘટી જશે અને લ્યુબ્રિકેશન ઓઇલની જે પ્રોપર્ટી હોય છે તો તેની અંદર પણ તે પોતે અમુક પ્રકારના ગુણધર્મો જે છે તે ગુમાવી દીધી હોય છે. If the oil is not changed as its specific time interval, it can cause the following problem with the engine. જો લ્યુબ્રિકેશન ઓઇલ જે છે લુબ્રિકેટિંગ ઓઇલ તો તેના સ્પેસિફિક ટાઈમ ઇન્ટરવલ દરમિયાન ચેન્જ ન કરવામાં આવતો હોય તો આવા કિસ્સામાં જે તેની અંદર પ્રોબ્લેમ પેદા થાય છે તો તે નીચે પ્રમાણે છે. It may increase the damage and wear of the engine part. એટલે કે સૌથી પહેલી વાત તો એ કે એન્જિનના જે પાર્ટ્સ છે તેની અંદર ઘસારો વધી જાય છે. આ ઉપરાંત તેની અંદર ડેમેજ થવાની સંભાવનાઓ પણ વધી જાય છે. Due to deteriorated oil, engine may overheat and damage the metal part. બીજી કન્ડિશન એ છે કે કન્ટિન્યુઅસલી ઓઇલ એકનું એક જ વાપરવામાં આવે તો તેને પરિણામે તે ડાયલ્યુટ થઈ જાય છે અને ડાયલ્યુટ થઈ જાય તો તે પોતાની ગુણધર્મ ગુમાવી દે. તો આવા કિસ્સામાં એન્જિનનું કુલિંગ જે છે તે પૂરતા પ્રમાણમાં કરી શકતું હોતું નથી. આ ઉપરાંત તેનું લુબ્રિકેશન પણ પૂરતા પ્રમાણમાં કરી શકતું હોતું નથી. આથી એન્જિન ઓવરહીટ કન્ડિશનમાં વર્ક કરે છે. આ ઉપરાંત જે મેટલ પાર્ટને લુબ્રિકેશન થવાનું નથી તો તેને પરિણામે મેટલ પાર્ટ પણ ડેમેજ થતા હોય છે. નેક્સ્ટ, ઓલ્સો એન્જિન ઓપરેશન વિલ બી નોઇસી. હા, અને એક વસ્તુ એ છે કે જે બધા પાર્ટ્સ આપણે એન્જિનની અંદર વાપરવામાં આવે છે તે બધા જ મિકેનિકલ પાર્ટ અથવા તો મેટલ પાર્ટ છે. એટલે કે આ બધા મેટલ પાર્ટ એકબીજાની કમ્પેરેટિવલી રિલેટિવ મોશન કરતા હોય તો તેના પરિણામે જ્યારે એન્જિનનું ઓપરેશન શરૂ થતું હશે અથવા તો એન્જિન જ્યારે ચાલી રહ્યું હોય તો આવા કિસ્સામાં એન્જિન અવાજ કરતું પણ રહેતું હોય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. ડ્યુ ટુ ઇમ્પ્રોપર લુબ્રિકેશન ઓફ ધ મૂવિંગ પાર્ટ the engine may be operate roughly and so it will increase the fuel consumption. બીજું એક મહત્વનું એ છે કે જો લુબ્રિકેશન પણ બરાબર રીતે મૂવિંગ પાર્ટમાં કરવામાં ના આવે તો એન્જિન જે છે તે પોતાનું ઓપરેશન યોગ્ય રીતે કરી શકતું હોતું નથી. આ ઉપરાંત એન્જિનની અંદર જે ફ્યુલ કન્ઝમ્પશન જે છે તે પણ વધી જતું હોય છે. The part like piston, rocker arm may be sized due to the improper lubrication. હવે પિસ્ટન, રોકર આર્મ એવા જે પાર્ટ જે રિલેટિવ મોશન કરતા હોય છે અને આ બધા પાર્ટ્સની જગ્યા અમુક ક્લિયરન્સ જે છે તે લિમિટેડની અંદર હોય છે. તો જો કન્ટિન્યુઅસ આ પાર્ટ ઓવરહીટિંગ કન્ડિશનની અંદર કામ કરી રહ્યા હોય તો એક સમય એવો પણ આવે છે કે આ પાર્ટ્સ ચોંટી જાય એટલે કે એન્જિન જે છે તે આખું જામ થઈ જાય છે. Thus, due to above factor, it is necessary to change the engine, the lubricating oil at specific time interval. એટલે કે આ જેમ ઉપર આપણે જે કારણો વર્ણવ્યા તો એ કારણોને ધ્યાનમાં લઈને એન્જિનની અંદર લુબ્રિકેટિંગ ઓઇલ જે છે તો તેના ચોક્કસ નિયત સમયગાળો જે હોય છે તો તે ઇન્ટરવલ દરમિયાન બદલી લેવું હિતાવહ જણાય છે. નેક્સ્ટ હવે આગળ વધીએ. નેસેસિટી ઓફ ચેન્જ ધ એર ફિલ્ટર. હવે આપણે એર ફિલ્ટરને ચેન્જ શા માટે કરવું જોઈએ અથવા તો એર ફિલ્ટરને ચેન્જ કરવાની જરૂરિયાત શું છે તેના વિશેની ચર્ચા કરીશું. The air filter have equal importance as the other filter in the engine. એર ફિલ્ટર પણ એન્જિનની અંદર જે બાકીના જે ફિલ્ટર છે જે રીતે ફ્યુલ ફિલ્ટર છે, ઓઇલ ફિલ્ટર છે તો તે રીતે તેનું મહત્વ પણ બાકીના ફિલ્ટર જેટલું જ રહેલું છે. Generally, the air filter are overlooked while the servicing, but the amount of air passed through the air filter directly affect the engine operation. સામાન્ય રીતે જે એર ફિલ્ટર જે છે તે સર્વિસિંગ દરમિયાન તેના ઓવરલુક થતું હોય છે, પરંતુ જે હવા અથવા તો જે એર ફિલ્ટરની અંદરથી પાસ થઈને એન્જિનની અંદર જાય છે તો તેને કારણે એન્જિન જે છે તે પોતાનું ઓપરેશનને સારી રીતે કરી શકે છે. એટલે ડાયરેક્ટલી અસર જે છે તે ફિલ્ટર થયેલા એરની એન્જિનના પરફોર્મન્સ ઉપર પણ પડતી હોય છે. The air fuel ratio decides the combustion characteristic and quality. આ ઉપરાંત જે એન્જિનની અંદર જે કમ્બશન થાય છે તો તેની અંદર એર ફ્યુલનું રેશિયો કેટલા પ્રમાણમાં છે તે પણ નક્કી કરી શકાય છે અને જે કમ્બશન થયેલું ફ્યુલ જે છે તેની કમ્બશન કેરેક્ટરિસ્ટિક કેવી છે આ ઉપરાંત તે કેવી ક્વોલિટી છે તે પણ જાણી શકાય છે. The quality of the combustion directly affect the engine power. આ ઉપરાંત જે કમ્બશન ફ્યુલનું થાય છે તો તેની ક્વોલિટી કેવી છે તો તેની ડાયરેક્ટ અસર એન્જિન કેટલા પ્રમાણમાં પાવર પેદા કરે છે તેને પર થતી હોય છે. In the case of diesel engine, the comparatively to petrol engine,
much more amount of air is drawn in the engine cylinder as it only sucks the air in the suction stroke. હવે પેટ્રોલ એન્જિનની સાપેક્ષે ડીઝલ એન્જિન જે છે તો તેની અંદર એર જે છે તેનું પ્રમાણ વધારે જોવા મળે છે, કારણ કે જે ડીઝલ એન્જિન છે તેની અંદર જે સક્શન સ્ટ્રોક થતો હોય છે અથવા તો ઇન્ડક્શન સ્ટ્રોક થતો હોય છે, તો આ સ્ટ્રોક વખતે માત્ર ને માત્ર જે એટમોસ્ફિયરની અંદર જે એર રહેલી હોય છે તો તે એર ફિલ્ટરમાંથી પાસ થઈને સક્શન સ્ટ્રોક વખતે એન્જિનની અંદર દાખલ થાય છે. Thus the servicing of the air filter are more necessary in diesel engine. આથી ડીઝલ એન્જિનની અંદર એર ફિલ્ટરની સર્વિસિંગ યોગ્ય ઇન્ટરવલ ઉપર કરવું ખૂબ જ જરૂરી બનતું હોય છે. નેક્સ્ટ આવે છે નેસેસિટી ઓફ ધ ચેન્જિંગ ફ્યુઅલ ફિલ્ટર. ફ્યુઅલ ફિલ્ટરને ચેન્જ શા માટે કરવું જોઈએ અથવા તો એની જરૂરિયાત શા માટે છે તેના વિશે જોઈએ. There is a vital importance of the fuel filter in fuel supply system of diesel engine. હવે ડીઝલ એન્જિન જે છે તો તેની અંદર તેની ફ્યુઅલ સપ્લાય સિસ્ટમની અંદર ફ્યુઅલ ફિલ્ટર પણ ખૂબ જ મહત્વનો ભાગ ગણાતો હોય છે અને તે પોતાનું ઇમ્પોર્ટન્ટ રોલ પણ અદા કરતું હોય છે. The diesel engine has a fuel supply system with ultra fine tolerance which require the absolute cleanliness in the fuel supply system. ડીઝલ એન્જિન સિસ્ટમ છે તો ડીઝલ એન્જિનની અંદર જે ફ્યુઅલ સપ્લાય સિસ્ટમ છે તેની અંદર અલ્ટ્રા ફાઇન ટોલરન્સ આપવામાં આવેલો હોય છે કે જેની મદદથી જે ફ્યુઅલ સપ્લાય સિસ્ટમ જે છે તે પોતાની જે એબ્સોલ્યુટ ક્લીનલીનેસ જે છે તે જાળવી રાખે છે. ઇવન ધ સ્મોલ ડસ્ટ ઓર ડર્ટ પાર્ટિકલ કેન બી ધ કોઝ ઓફ ટ્રબલ ઇન ધ ફ્યુઅલ સપ્લાય સિસ્ટમ. હવે જો કોઈ પણ પ્રકારની ડર્ટ કે ડસ્ટ નો નાનામાં નાનો હિસ્સો અથવા તો તેનો ભાગ જે છે પાર્ટિકલ જે છે તે જો ફ્યુઅલ સપ્લાય સિસ્ટમની અંદર એન્ટર થઈ ગયો હોય તો આવા કિસ્સામાં તે ડાયરેક્ટલી તેને અસર કરે છે, તેની અંદર ખામી પેદા કરે છે ફ્યુઅલ સપ્લાય સિસ્ટમની અંદર. The fuel injection pump and fuel injector work on the close tolerance and the contaminated fuel may be disturb the working of this component. હવે આપણે જાણીએ છીએ કે ફ્યુઅલ ઇન્જેક્શન પંપ અને ફ્યુઅલ ઇન્જેક્ટર જે છે તો તેની અંદર જે નોઝલ આપવામાં આવેલી હોય છે તો તેના હોલ ખૂબ જ નાની સાઈઝના હોય છે. હવે જો ડાયરેક્ટલી બહાર જે કોઈ પણ ફ્યુઅલ જે છે તે કોન્ટામિનેટેડ થઈને અંદર આવ્યું હોય તો આવા કિસ્સામાં આ જે પેસેજ હશે તે બ્લોક થઈ જશે, એટલે તે પોતાનું કામ જે છે તે પૂરી એફિશિયન્ટલી કરી શકતું હોતું નથી. એટલે આવા પ્રકારના જે કમ્પોનન્ટ છે કે જેનો ટોલરન્સ ખૂબ જ ઓછો રાખવામાં આવતો હોય છે તો તેની અંદર પણ તે વર્કિંગ કન્ડિશન જે છે તે સારી રીતે મેન્ટેન કરી શકતા હોતા નથી. As these components are disturbed and the entire engine operation fail. હવે જો આ બધા કમ્પોનન્ટ જે છે આપણે ફ્યુઅલ ઇન્જેક્શન પંપ છે, ઇન્જેક્ટર છે તો તેની અંદર જે સપ્લાય સિસ્ટમની અંદર કોઈ ડર્ટ કે ડસ્ટ આવી ગઈ હોય તો તેની કારણે તે પોતે પોતાનું કાર્ય જે છે તે યોગ્ય રીતે કરી શકતા હોતા નથી. એટલે બીજી એની પ્રોબ્લેમ શું થાય છે કે જે તે સિલિન્ડરની અંદર એન્જિન જે છે તે પાવર પેદા કરી શકતું હોતું નથી, એટલે એન્જિન પોતાનું ઓપરેશન જે છે તે પરફોર્મ કરવા માટે ફેલ પણ જાય છે. આથી આપણે જ્યારે ફ્યુઅલ ઇન્જેક્શન પંપ અને ઇન્જેક્શન નોઝલ અને ઇન્જેક્ટરની સર્વિસ કરી રહ્યા હોઈએ તો એ વખતે આપણને ખ્યાલ છે કે ડસ્ટ અને ડર્ટ ફ્રી હોય તેવી જગ્યાની અંદર જ તેની સર્વિસિંગ જે છે તે કરવાની રહેતી હોય છે. નહીંતર શું થાય કે જો કોઈ પણ ડસ્ટ કે ડર્ટ પાર્ટિકલ તેની સપાટી ઉપર આવી જાય તો તેના પરિણામે કમ્પોનન્ટ જે છે તે પોતાનું કાર્ય કરી શકતા હોતા નથી અને આવા કિસ્સામાં તે પોતાનું કામ ના કરી લેવાને કારણે તે ફેલ થવાને કારણે તેને રિપ્લેસ કરવા પણ બનતા હોય છે. Thus, it is necessary to change the fuel filter at the regular time interval as specified by the manufacturer. આથી જે ઓટોમોટિવ મેન્યુફેક્ચરરે નક્કી કરેલું હોય શેડ્યુલ ઇન્ટરવલ કે ટાઈમ ઇન્ટરવલ હોય તો તે નિશ્ચિત સમયગાળા દરમિયાન ફ્યુઅલ ફિલ્ટરને પણ આપણે રિપ્લેસ કરવા ચેન્જ કરવા જરૂરી બનતા હોય છે. Importance of the lubrication system is described in the above topic. હવે આપણે lubrication system ની ઇમ્પોર્ટન્સ જે છે તે આપણે ઉપરના ટોપિકની અંદર જોઈ ગયા. The lubrication system has one function of the removing of the wear of metal part arising from the friction of the part due to their relative motion. lubrication system નું એક મુખ્ય કામ એ છે કે જે કોઈ પણ મેટલ પાર્ટ એકબીજાની સાથે રિલેટિવ મોશન કરી રહ્યા હોય તો એ વખતે તેની અંદર ફ્રિક્શન પેદા થાય છે અને ફ્રિક્શન પેદા થવાને કારણે
તેની અંદર ઘસારો પણ થતો હોય છે. તો આ ઘસારો જે છે તેને દૂર કરવાનું કામ તે કરે છે અને એકબીજાની જે રિલેટિવ મોશન દરમિયાન જે હીટ પેદા થાય છે તેને પણ દૂર કરવાનું કામ કરે છે. તો ઓઇલ રિટર્નિંગ to the oil sump after circulation contain the very minute size of the metal wear particle which cause the entire oil to be diluted. To prevent this, the oil filter are kept in return passage of the lubrication system. હવે જે આપણે ખ્યાલ છે કે ઓઇલ સમ્પમાંથી ઉપરની તરફ જઈને ફરી પાછું lubrication ઓઇલ જે છે તે નીચે ફરીથી પરત કરે છે. તો આની માટે જે સમયગાળો લાગે છે તે એક નિશ્ચિત હોય છે. તો એ વખતે અમુક પ્રકારના મેટલ પાર્ટિકલ જે છે કે જે લુબ્રિકેટિંગ ઓઇલની સાથે ભેગા થઈને નીચેની તરફ ઓઇલ સમ્પની અંદર દાખલ થતા હોય છે. તો જેને પરિણામે લુબ્રિકેટિંગ ઓઇલ ડાયલ્યુટ થવાની સંભાવનાઓ રહેતી હોય છે. એટલે આવું ના થાય તે માટે ઓઇલ ફિલ્ટર જે છે તે તેના રિટર્ન પેસેજની તરફ પણ લગાડવામાં જરૂરી બનતું હોય છે કે જેથી જે કોઈ પણ આવા જે ડાયલ્યુટ કરતા પાર્ટ હોય તો મેટલ પાર્ટ જે હશે તેની સાથે ચોંટીને આવેલા હોય તો તેને ત્યાં જ અટકાવી દેવામાં આવે અને જો ક્લીન થયેલું ઓઇલ જે છે તે ફરી પાછું આપણે સિસ્ટમની અંદર વાપરી શકીએ. Thus the oil filter prevent the oil contamination and increase the service life of the lubricating oil. આથી ઓઇલ ફિલ્ટર જે છે તે ઓઇલની અંદર કોઈ પણ પાર્ટિકલ જે ભળતા હોય છે તો તેને અટકાવે છે, એટલે કે ઓઇલનું કોન્ટામિનેશન થતું અટકાવે છે. આ ઉપરાંત જે ઓઇલની લાઈફ સાયકલ જે હશે થોડી ઘણી પણ તો તેની અંદર વધારો કરી શકાતો હોય છે. ઓઇલ ફિલ્ટર ડોન્ટ હેવ એની વિઝ્યુઅલ ઇમ્પોર્ટન્સ બટ હેવ વેરી સાયલન્ટ રોલ ઇન ધ એન્જિન lubrication સિસ્ટમ. હવે ઓઇલ ફિલ્ટર જે છે તેનો આપણે દેખીતી રીતે તેનું જે મહત્વ જે છે તે આંકી શકતા હોતા નથી, પરંતુ જે એન્જિનની અંદર જે lubrication સિસ્ટમ છે તો તેની અંદર ખૂબ જ સાયલન્ટ રોલ જે છે, સાયલન્ટ રોલ એટલે કે જે પડદા પાછળનો ખેલાડી કહેવામાં આવે છે તે રીતે પોતે કામ કરે છે. તો મિત્રો આજના લેક્ચરમાં આપણે અહીં સુધી રાખીશું.